નમસ્કાર વિદ્યાર્થી મિત્રો હું વિવેક સર વરિયા વિસ્ક્વેર સર તમારી નજર સમક્ષ મિત્રો ધોરણ 10 વિજ્ઞાન ચાલી રહ્યું છે એમાં આપણે ચેપ્ટર નંબર 5 ગયા લેક્ચરની અંદર એની આગળના લેક્ચરમાં ચેપ્ટર નંબર 10 અને આજે ચેપ્ટર નંબર 2 પણ પૂરું કરેલું. આજે આપણે ચેપ્ટર નંબર 6 પાઠ 6 નિયંત્રણ અને સંકલન એ લઈને આવ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો લેક્ચર નંબર 1 પાઠ નંબર 6 અને નિયંત્રણ અને સંકલન શું કહેવા માંગે છે. બીજું તમારી બ્લુપ્રિન્ટ પણ આવી ગઈ છે જેને તમે ધ્યાનમાં લેજો અને ખાસ કરીને જો તમે નવા હો તો વિડીયોને લાઈક અને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને ખાસ મહત્વની વાત એ કે જો તમે નવા છો અને વિડીયો જોવાના બાકી છે તો અહીંયા ધોરણ 9, 10, 11, 12 સાયન્સ એના તમામ વિડીયો 11, 12 સાયન્સના ફિઝિક્સના 9, 10ના વિજ્ઞાનના વિડીયો મૂકી રહ્યો છે અને આપણી ચેનલની અને તમામ ધોરણના વિડીયો પણ અવેલેબલ છે. એની વિઝિટ કરો, તમને ઘણી બધી વસ્તુ ઘર બેઠા મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર નંબર 6 નિયંત્રણ અને સંકલન લેક્ચર નંબર 1 સ્ટાર્ટ કરીએ. તો આવો ચાલો જોજો. સૌથી પહેલો પ્રશ્ન છે હલનચલન એટલે શું અને સજીવોમાં કયા હેતુ માટે હલનચલન જોવા મળે છે? ઉદાહરણ આપો. તો સજીવોમાં હલનચલન કોને કહેવાય? તો સજીવોની જે સ્થિતિ બદલાય એ દરમિયાન જે ફેરફાર થાય, સ્થિતિમાં જે ફેરફાર થાય એને મિત્રો હલનચલન કહેવાય. હલનચલન દરેક વ્યક્તિમાં અલગ અલગ થતું હોય, અલગ અલગ હેતુ માટે થતું હોય છે. અને કયા હેતુ માટે થતું હોય? તો પહેલું વનસ્પતિમાં થાય, વૃદ્ધિ માટે પણ થતું હોય. એ લખ્યું બીજ અંકુરણ પામી છોડનો વિકાસ કરે છે. એ વિકાસ પામે ત્યારે પ્રરોહ તંત્ર ભૂમિમાંથી બહાર આવે છે. હલનચલનના ઉદાહરણમાં દોડવું, રમવું, ચાવવું વગેરે પણ સંબંધિત નથી, પરંતુ એના અન્ય કાર્યો જવાબદાર છે. એટલે તમને એના ઉદાહરણો તમે તમારી રીતે લખી શકો છો. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ત્રીજું છે કેટલાક હલનચલન પર્યાવરણમાં આવતા પરિણામી રૂપે પણ આવે છે, પર્યાવરણને અનુલક્ષીને પણ આવે છે. ખૂબ વધારે પવન આવતો હોય અને કોઈ વ્યક્તિ સ્થિર બેઠો હોય તો આપણા શરીરનું જે હલનચલન થાય છે, સ્થિતિમાં ફેરફાર થાય છે. વનસ્પતિના પાંદડા હલવાની ક્રિયા, એ બધા જે ક્રિયા છે હલનચલનની ક્રિયા કહેવાય. અમીબા પણ છે કે જે શું કરે છે, ખોટા પગોના નિર્માણ કરે છે અને આપણે ભણાવી દીધું છે અને શું કરે છે, ખોરાકના કણોનું પોતાની તરફ આવરે છે. ત્યારબાદ છે કેટલાક હલનચલન છે બચાવ માટે પણ થતા હોય. એ ઉદાહરણ તરીકે આપ્યું છે, આપણે આંખો પર તીવ્ર પ્રકાશ આવતો હોય તો આપણે આંખ અંજાઈ ન જાય એટલા માટે આપણે આંખને આ તરફ લઈ લઈએ છીએ. એ પણ એક હલનચલનનો જ ભાગ કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો એનસીઆરટી આધારિત ઘટાડેલા નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ 10ની હાથેથી લખેલી ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજીમાંથી અતિ ઉપયોગી એવી હાથેથી લખેલી જો તમારે ચોપડી મતલબ બુક જોતી હોય તો તમે એનો લાભ લેવા માટે આપણી ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન છે એની વિઝિટ કરો, તમને એમાંથી મળી રહેશે. જીવંત સજીવોમાં નિયંત્રિત હલનચલન શા માટે જોવા મળે? તો હલનચલન છે ને છોકરાઓ, એ જીવંત સજીવોનું એક લક્ષણ છે. અને ચોક્કસ કાર્ય કરવું હોય ને તો ચોક્કસ કાર્ય કરવા માટે હલનચલન જવાબદાર છે, એકબીજા સાથે સંકળાયેલા હોય છે. બીજું, પર્યાવરણમાં થતા ફેરફારના આધારે પણ હલનચલનની ક્રિયા થતી હોય છે. ચોથું, હલનચલનની ક્રિયા તેને પ્રેરિત કરતી ઘટના પર આધારિત છે. પાંચમું, પર્યાવરણમાં વિવિધ ઘટનાઓને ઓળખવા માટે નિયંત્રિત હલનચલન જોવા મળે છે. રાઈટ? ચાલો ત્યારબાદ આપણે ગરમ વસ્તુના સ્પર્શનો કેવી રીતે પ્રતિભાવ આપીએ છીએ? તો આપણી જે ત્વચા છે ને છોકરાઓ,
એ ત્વચા કેવી છે ખબર છે? આપણી જે ત્વચા છે એ ત્વચા સંવેદનાગ્રાહી અંગ છે. કેવું અંગ છે? સંવેદનાગ્રાહી અંગ. અને આપણા ત્વચામાં ઘણા બધા સ્પર્શ સંવેદીગ્રાહીઓ આવેલી છે. એટલે કોઈ વસ્તુને આપણે અડકીએ ને એટલે આસાનીથી એ કહી દે કે આ વસ્તુ ગરમ છે, આ વસ્તુ ઠંડી છે. એમાં આવેલા તંતુઓ પણ આ મહત્વના ભાગ ભજવે છે. ગરમ વસ્તુનો સ્પર્શ કરો એટલે એની સંવેદના તરત આપણા મગજને જાય, મગજ એની ઉપર ક્રિયા કરે, વિચારે, પ્રેરણા આપે અને પછી આપણને ખબર પડે કે આ ગરમ વસ્તુ છે. રાઈટ? એટલે આપણે એ વસ્તુ હાથ કેવો ખેંચી લઈએ, પાછળ ખેંચી લઈએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3 થી 12ના બધા જ વિષયને સમજૂતીથી સ્વાધ્યાય પોથી એકમ કસોટીને જોતી હોય તો તમે ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. એમાં તમને બધો લાભ મળવાનો છે. PDF પણ તમને મળી રહેશે. ચાલો, આ બોર્ડ પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ સવાલ છે, સમજજો. ચાલો, જો સંવેદનાગ્રાહીઓ શું છે? મનુષ્ય શરીરમાં વિવિધ સંવેદનાગ્રાહીના ઉદાહરણ સ્થાને કાર્ય જણાવો. મનુષ્યના શરીરમાં બાહ્ય ઉત્તેજનાને ગ્રહણ કરવા માટેની વિશિષ્ટ રચનાને સંવેદનાગ્રાહી કહે છે. અને તે સંવેદના અંગોમાં સ્થાન પામેલા હોય છે. એના પ્રકાર તો પેલું રસગ્રાહી એકમો, તો જીભની સપાટી પર સ્વાદની ઓળખ આપે. ઘ્રાણગ્રાહી એકમો નાકના અધિચ્છદીય સ્તરમાં, ત્યારબાદ એ ગંધની ઓળખ આપે. પછી સ્પર્શગ્રાહી એકમો એ ત્વચામાં સ્પર્શની ઓળખ આપે. પ્રકાશગ્રાહી એકમો આંખમાં દ્રશ્યની ઓળખ આપે. અને ધ્વનિગ્રાહી એકમો અંતઃકરણમાં અવાજની ઓળખ આપે છે. રાઈટ? એટલે આ તમને બોર્ડની પરીક્ષામાં 1-1 માર્ક્સમાં આવી શકે છે. ચાલો, થેન્ક્સ ફોર વોચિંગ. તો વિદ્યાર્થી મિત્રો, લેક્ચર નંબર 1 ચેપ્ટર નંબર 6 આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નવા લેક્ચરમાં નવા સવાલ સાથે મળીશું. વિડીયોને લાઇક, શેર કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ વેરી મચ.